સબસ્ક્રાઇબ કરો ગામઠી કિચનને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે। નમસ્તે ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજે આપણે રેસ્ટોરન્ટ જેવા જ જીરા રાઈસ બનાવવાના છીએ, તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતના બનાવવા। जीरा राइस बनावा माटे मैं अहींया 1 कप लांबा राइस लीधा छे। तमे कोई पण बासमती राइस लई शको छो अने सारी रीतना धोई अने आपणे 20 થી 25 मिनिट माटे पलाળી देवाना छे। अहींया मैं 25 मिनिट माटे पलाळेला छे। हवे आपणे पाणी मूकशुं गरम। अहींया मैं 3 कप गरम पाणी मूकेलुं छे, तेमां 1 टीस्पून तेल नाखेलुं छे। आपणे मीठું લઈ લેશું। મીઠાનું પ્રમાણ થોડુંક વધારે રાખી દેશું એટલે એકદમ ટેસ્ટી પણ લાગશે અને પાછળથી નાખવાની કંઈ જરૂર નહીં પડે। અહીંયા આપણું પાણી ગરમ થઈ ગયું છે। હવે આપણે આ ચોખામાંથી બધું જ પાણી કાઢી અને પછી ચોખા લેવાના છે। ફ્લેમને એકદમ મીડિયમ રાખવાની છે અને વારંવાર ચલાવી અને ચેક કરતું રહેવાનું કે થઈ ગયા છે કે નહીં, કારણ કે આને એકદમ કૂક નથી થવા દેવાના। 90% જ કૂક થવા દેશું, જેથી કરીને એકદમ છૂટા છૂટા એવા આપણા જીરા રાઈસ તૈયાર થશે। 7 થી 8 જ મિનિટમાં આપણા ભાત એકદમ સરસ તૈયાર થઈ જશે, કારણ કે આપણે 25 થી 30 મિનિટ માટે ચોખાને પહેલાં પલાળી દીધા હતા। અહીંયા આપણે વારંવાર ચેક કરતું રહેવાનું કે આપણા ચોખા થઈ તો નથી ગયા ને। તમે જોઈ શકો છો એકદમ સરસ એવા થઈ ગયા છે। આને આપણે કોઈ પણ કાણાવાળું બાઉલ અથવા તો આવી કોઈ પણ ચાયણી હોય તેમાં કાઢી લેવાના છે। હું આમાં કાઢી લઈશ। અહીંયા મેં ભાતને એક ચાયણીમાં નિતારી અને પછી થાળીમાં લઈ લીધા છે, કારણ કે એકદમ ઓલા ના થઈ જાય અને બધો દાણો એકદમ છૂટો છૂટો રહે, એટલે મેં એક થાળીમાં લઈ લીધા છે। આ ભાતનું ઓસામણ પણ ખૂબ જ હેલ્ધી હોય છે। આને તમે ગમે તે ઉપયોગમાં લઈ શકો છો। દાળ બનાવતા હોય, દાળ ફ્રાય બનાવતા હોય, કઢી બનાવતા હોય કે ગમે તેમાં ઉપયોગમાં લઈ લેવું, ફેંકી ના દેવું। હવે આપણે એક પેનમાં ઘી મૂકશું। અહીંયા મેં 2 ટેબલ સ્પૂન ઘી લીધેલું છે। કોઈ પણ જાડા પેનમાં તમારે ઘી લઈ લેવાનું। ગેસ ઓન કરશું। ઘી ગરમ થાય એટલે ફ્લેમને એકદમ સ્લો કરી દઈશું। 2 નંગ લવિંગ અને 1 તજનો ટુકડો લીધો છે, લઈ લેશું। 1 ટેબલ સ્પૂન આખું જીરું લીધું છે। જીરુંનું પ્રમાણ થોડુંક વધારે રાખવું, કારણ કે આપણે જીરા રાઈસ જ બનાવવાના છે। જીરાનો થોડો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધીમાં આપણે ભાત લઈ લેશું। એકદમ હળવા હાથે ચલાવશું, જેથી કરીને બધા જ ભાતના દાણા એમને આખા જ રહે। મીઠું આપણે બાફતી વખતે લઈ લીધું હતું, એટલે અત્યારે લેવાની કંઈ જરૂર નથી। રેસ્ટોરન્ટમાં આપણે જીરા રાઈસ ખાતા હોય તો તમને ખ્યાલ છે ફ્રેન્ડ્સ કે ત્યાં લીલા ધાણા નાખેલા હોય, તો આપણે થોડાક લીલા ધાણા પણ લેશું। ફ્લેમને બંધ કરી દેશું અને સર્વ કરીશું। તૈયાર છે ફ્રેન્ડ્સ આપણા રેસ્ટોરન્ટ જેવા જીરા રાઈસ। તમને આ જીરા રાઈસની કેવી લાગી રેસીપી તે ચોક્કસ કોમેન્ટ કરીને કહેજો। તમે જીરા રાઈસ કેવી રીતના બનાવો છો તે પણ કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો। આજની રેસીપી જો સારી લાગે તો વિડીયોને લાઈક ને શેર કરજો। ચેનલમાં હજી સુધી નવા છો તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં। આવજો ફ્રેન્ડ્સ।